નમસ્કાર મિત્રો, આજે આપણે જે મિત્રો પાસે ઓફિસ 2016, ઓફિસ 2019 અથવા ઓફિસ 365ની વ્યવસ્થા હોય તો એની મદદથી વિડીયો લેક્ચર કેટલી સરળતાથી બનાવી શકાય એની આપણે વાત કરીશું. બહુ જ સરળ છે. આની પહેલાંના વિડીયોમાં મેં આપને દર્શાવ્યું હતું કે જો આપની પાસે ઓફિસ 2016, ઓફિસ 2019 કે ઓફિસ 365 ના હોય તો આપ કેવી રીતે વિડીયો લેક્ચર બનાવી શકો. પણ અહીંયા જો આપની પાસે આ 3 વર્ઝનમાંથી કોઈ પણ એક વર્ઝન અવેલેબલ હોય તો બહુ જ સરળતાથી આપ વિડીયો લેક્ચર બનાવી શકશો. એનું કારણ એ છે કે આ ત્રણેય વર્ઝનની અંદર તમારું કેમેરા ઇનેબલ પોસિબલ છે. આ ત્રણેય વર્ઝન તમારો કેમેરાને સપોર્ટ કરશે રેકોર્ડિંગ માટે. તો આપણે જોઈએ વન બાય વન કે આ કેવી રીતે થઈ શકે અને કેટલી સરળતાથી થઈ શકે. આમાં તમારે ધ્યાન એ રાખવાનું છે, 3 મુદ્દા છે એની તમારે એટલે કે ધ્યાન રાખવાનું રહેશે. કયા 3 મુદ્દા? તો પહેલાં તો તમારે એ તપાસવાનું છે કે આપની પાસે આ 3 વર્ઝનમાંથી એક વર્ઝન હોવું જરૂરી છે. બીજું, આ વિડીયો લેક્ચર બનાવતા પહેલાં માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટની અંદર તમારે એના સ્લાઇડનું સ્ટ્રક્ચર બનાવવું પડશે. સ્લાઇડનું સ્ટ્રક્ચર મેં આની પહેલાં પણ બતાવ્યું હતું, અહીંયા પાછું હું બતાવીશ કે સ્લાઇડનું સ્ટ્રક્ચર એ માટે બનાવવું પડે કે તમારો વિડીયો અને તમારી કન્ટેન્ટ બંને જુદી જુદી જગ્યાએ રહે અને તમે એને થોડું પ્રોફેશનલ લુક બહુ સરસ રીતે આપી શકો. કારણ કે અહીંયા જ્યારે તમે રેકોર્ડિંગ કરશો ત્યારે ઓફિસ આ 3 વર્ઝનમાંથી કોઈ પણ એક વર્ઝન તમારી પાસે હશે તો એ શું કરશે, સ્લાઇડ બાય સ્લાઇડ વિડીયોને રેકોર્ડ કરશે અને પછી તમારે એને સેટ કરવાનું રહેશે અને પછી તમે એને એક્સપોર્ટ વિડીયો કરી શકશો. તો આપણે જોઈએ આ કેવી રીતે થાય છે. બરાબર છે. તો સૌથી પહેલાં આપણે જોશું કે ઓફિસનું સ્ટ્રક્ચર એટલે કે સ્લાઇડનું સ્ટ્રક્ચર તમે કેવી રીતે બનાવશો, જે બહુ અગત્યની વાત છે. તો ચલો જોઈએ કે સ્લાઇડનું સ્ટ્રક્ચર કેવી રીતે બનાવીએ. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે ઓફિસ તમારી પાસે જે પણ પાવરપોઈન્ટનું વર્ઝન હોય એ ખોલવાનું છે. એની અંદર તમારે વ્યૂ મેનુમાં જવાનું છે. વ્યૂ મેનુમાં જશો એટલે સ્લાઇડ માસ્ટર નામનું મેનુ છે. સ્લાઇડ માસ્ટર ઉપર ક્લિક કરશો એટલે સાઈડમાં લેફ્ટ હેન્ડ સાઈડ ફર્સ્ટ નંબરની સ્લાઇડ તમારે સિલેક્ટ કરવાની છે અને એ સ્લાઇડની અંદર તમે જે કંઈ ફેરફાર કરશો એ તમારી બધી સ્લાઇડમાં ઓટોમેટિકલી ફેરફાર થશે. એટલે અહીંયા હું એક સરસ મજાનું સ્ટ્રક્ચર કરું છું. જો તમારે બેકગ્રાઉન્ડમાં પિક્ચર રાખવું હોય તો એ પણ કરી શકો, પણ અત્યારે હું નથી કરતો. અત્યારે હું શેપ મેનુમાં જઈ અને એક લાઇન અને રેક્ટેંગલની મદદથી એક નાનું સરસ મજાનું સિમ્પલ સ્ટ્રક્ચર બનાવું છું કે જે મને વિડીયો રેકોર્ડિંગમાં ઉપયોગ આવે. તમે તમારી રીતે એ સ્ટ્રક્ચરને ડિઝાઇન કરી શકો અને બનાવી શકો. અહીંયા હું એક માત્ર સિમ્પલ તમને સ્ટ્રક્ચર બતાવી રહ્યો છું. બરાબર, આપ જોતા જાઓ અને એ પ્રમાણે જ બધી સ્લાઇડ બનશે. હું અહીંયા એક લાઇન ડ્રો કરી ટાઇટલને સેટ કરું છું, એની નીચે એક લાઇન મૂકી રહ્યો છું. બરાબર છે. પછી નીચેની કન્ટેન્ટ હું સેટ કરીશ એ જ પ્રમાણે. બહુ સિમ્પલ રીતે છે. તમારું કલર સ્ટ્રક્ચર તમને જે યોગ્ય લાગે તમે કરી શકો. હવે હું કન્ટેન્ટનો એરિયા ફિક્સ કરું છું. અહીંયા હું ફૂટરને રાખીશ. ડેટ અને સ્લાઇડ નંબરને મારી જરૂર નથી એટલે હું એને ડિલીટ મારી રહ્યો છું. એટલે એ કંઈ પણ સ્લાઇડમાં આવશે નહીં. ફૂટર પણ તમારે ન રાખવું હોય તો તમે નીકાળી શકો. અહીંયા હું અત્યારે એને રાખી રહ્યો છું પણ એનો ઉપયોગ હું કરીશ નહીં. એ નીચે કપાઈને એના માટેની બાઉન્ડ્રી માટે મેં રાખ્યું છે. સેવ કરીને હું રેક્ટેંગલ સેટ કરીશ. અત્યારે હું વર્ટિકલ લાઇન ડ્રો કરું છું. આ લેફ્ટ હેન્ડ સાઈડ મારી વિડીયો માટે હું સ્પેર રાખું છું. બરાબર છે. હવે પાછું હું ઇન્સર્ટ મેનુમાં જઈ અને એક રેક્ટેંગલ સિલેક્ટ કરીશ અને એ વિડીયો માટે હું એને સ્પેસિફાઈ કરીશ કે એ સ્ક્વેરની અંદર અથવા એ રેક્ટેંગલની અંદર જ મારો વિડીયો હું એને મૂકીશ. એટલે મારા વિડીયોની જગ્યા છે ફિક્સ થઈ જાય અને એની ઉપરની જગ્યામાં આપ આપનું નામ, લોગો જે કાંઈ આપણે મૂકવું હોય એ મૂકી શકાય. તો એક સરસ મજાનું પ્રોફેશનલ લુક લાગે એવું સ્ટ્રક્ચર હું અહીંયા બનાવી રહ્યો છું. તમને તમારી ડિઝાઇન પ્રમાણે તમે બનાવી શકો, સરસ રીતે બનાવી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું અહીંયા સિમ્પલ એક તમને સ્ટ્રક્ચર બનાવીને બતાવું છું. ફાઇન. મેં લાઇનને ડુપ્લિકેટ કરી છે. બરાબર છે. આપ જોઈ રહ્યા છો. હવે હું સ્લાઇડ માસ્ટરમાં જઈ અને ક્લોઝ માસ્ટર સ્લાઇડ કરું છું. હવે તમે આપ જોઈ રહ્યા છો એક જ સ્લાઇડ છે. બરાબર છે. હવે હું ન્યૂ કરીશ, લાઇટ ક્લિક કરીને ન્યૂ સ્લાઇડ, તો મને આના જેવી જ બીજી એક સ્ટ્રક્ચરની સ્લાઇડ મળશે. તો આ જે મેં પહેલી સ્લાઇડ માસ્ટર સ્લાઇડમાં ફેરફાર કર્યો છે એ પ્રમાણેની જ આ સ્લાઇડ બને છે. ચલો જોઈએ કે પાવરપોઈન્ટની અંદર આપણે રેકોર્ડિંગ કેવી રીતે કરશું. ફાઇન.
ચલો એ જોઈએ છીએ. હું હવે પાવર પોઈન્ટને મારી સ્લાઇડ ખોલું છું. બરોબર છે. અગેન મારી બનાવેલી હું સ્લાઇડ ખોલી રહ્યો છું અહીંયા. ઓકે, આ મારી તમે જોઈ રહ્યા છો, આ મારી બનાવેલું સ્ટ્રક્ચર અને સ્લાઇડ છે. હવે હું સ્લાઇડ શોમાં જઈ અને પહેલાં ચેક કરીશ કે કોઈ પણ જૂનું રેકોર્ડિંગ નથી ને મારું, એ હું ક્લિયર કરીશ. હવે હું રેકોર્ડિંગ સ્લાઇડ શોમાં જઈને રેકોર્ડ ફ્રોમ ધ બિગિનિંગ આપું છું. જે હું બિગિનિંગ આપીશ એટલે અહીંયા તમે જોઈ રહ્યા છો કે મારો કેમેરા છે એ ઇનેબલ થઈ જશે. આ ફેસિલિટી છે એ ઓટોમેટિક છે. બરાબર, તમારે માઇક્રોફોન બધું ચેક કરી અને રેકોર્ડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોગ્રામ પર AVR વિશે ચર્ચા કરશું. આઉટલાઇન શું છે એ જોઈએ. AVR ડેવલપમેન્ટ હવે આપ જોઈ રહ્યા છો ને જોશું કે વન બાય વન હું બોલતો જાઉં છું હાર્ડવેરને જોશું, સોફ્ટવેરને જોશું, નવો પ્રોજેક્ટ કેવી રીતે બનાવી શકાય, રેકોર્ડિંગ થઈ રહી છે એ પણ જોશું. આવું આપણે બધી સ્લાઇડ માટે કરવાનું છે. વન બાય વન કરી શકાય, સ્લાઇડને રોટેટ કરતા જવાનું છે. સાઈડમાં અહીંયા તમે જોઈ રહ્યા છો એની માહિતી કે લેશું. એક્ઝામ્પલ એના એરો વિશે છે. જોશું. એ એરો હું ક્લિક કરીશ એટલે સ્લાઇડ ચેન્જ થશે. આટલી માહિતી અહીંયા મેં સેમ્પલ માટે 5 સ્લાઇડ દીધેલી છે. આ સેશનમાં જોવાની છે. તો ચાલો જોઈએ AVR ડેવલપમેન્ટ સિસ્ટમ શું છે. AVR ડેવલપમેન્ટ સિસ્ટમ બે ભાગમાં તો તમે જોઈ રહ્યા છો વન બાય વન સોફ્ટવેર સ્લાઇડ બદલાવી ડેવલપમેન્ટ બોર્ડ આવશે, અને પાછું સોફ્ટવેરની અંદર ઇન્ટિગ્રેટેડ ડિવાઇસ એન્વાયરમેન્ટ આવશે. પ્રમાણે હું મારી વિડિયો સ્ક્રિપ્ટ, ઘણા લોકોને પ્રશ્ન છે કે વિડિયો સ્ક્રિપ્ટ શું છે, તો મારે સ્લાઇડમાં જે બોલવાનું છે એ પ્રમાણે હું વક્તવ્ય આપીશ અને એને હું રેકોર્ડ કરીશ. બોર્ડ વિથ પેરિફેરલ્સ અત્યારે આપ જોઈ રહ્યા છો હું આ તમને સમજાવવા માટે એમને હેફેઝાટલી કરી રહ્યો છું એટલે આપને સમજાય કે આ કેવી રીતે આ પ્રક્રિયા મહત્વની છે કે આપણે કેવી રીતે અમારું રેકોર્ડિંગ થઈ ગયું છે. એન્ડ ઓફ ધ સ્લાઇડ શો હું બહાર આવી ગયો. હવે મારે આ વિડીયો છે એ જો દરેક સ્લાઇડ માટે હવે એને મારે મારી રોકેલી જગ્યા ઉપર એને પાર્ક કરવાનો છે. જો બધી સ્લાઇડમાં એક વિડીયો છે એને મેં જે જગ્યા નક્કી કરી છે એ જગ્યા ઉપર હું એમને સેટ કરી રહ્યો છું. ફાઇન. તમે જો બધી સ્લાઇડની અંદર 5 સ્લાઇડની અંદર આ વિડીયો એને ઇન્ડિવિજ્યુઅલ સ્લાઇડ પ્રમાણે વિડીયોને સેટ કરેલો છે. એટલે વન બાય વન હું એને મૂકતો જઈશ. ફાઇન. બધી 5 સ્લાઇડની અંદર મારો વિડીયો આવી ગયો છે બહુ વ્યવસ્થિત. હવે હું ફાઇલ મેનુમાં જઈશ, એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશ, ક્રિએટ વિડીયો ઉપર ક્લિક કરીશ. જે ફોર્મેટ તમારે જોતી હોય એ ફોર્મેટ તમે નક્કી કરજો. જે બી અત્યારે હું સિમ્પ્લિસિટી માટે 480 કરું છું અને અહીંયા તમારે યુઝ રેકોર્ડિંગ ટાઈમ એન્ડ નરેશન સિલેક્ટ કરવાનું છે એ કરી રહ્યો છું અને ક્રિએટ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું. તમારે ક્યાં વિડીયો સેવ કરવો છે એ લોકેશન તમારે નક્કી કરવાનું. અહીંયા હું સિમ્પ્લિસિટી માટે ડેસ્કટોપ સિલેક્ટ કર્યો છું. નામ આપવાનું, સેવ કરવાનું. તમે જેવું સેવ કરશો એટલે એની પ્રોસેસ તમે ચાલુ થઈ જશે. મારો વિડીયો રેકોર્ડ થઈ ગયો. હવે તમે એનું આઉટપુટ વિશે ચર્ચા કરીએ. આ વિડીયો ફાઇલ જે આપણે બનાવી એનું આઉટપુટ છે શું છે એ જોઈએ. AVR ડેવલપમેન્ટ સિસ્ટમ તો બહુ સરસ રીતે તમે આને એમાંના રહેલા હાર્ડવેર સીધું છે, સાવ સહેલું. આગળની એક પ્રક્રિયા તમારે આની પહેલાના જે વિડીયોમાં મેં બતાવી હતી એ કોઈ પણ પ્રક્રિયા તમારે રિપીટ કરવાની જરૂર નથી. એ પણ જોશું. સિમ્પલ, કારણ કે આની અંદર કેમેરાની આના માટે તમારા લેપટોપમાં કેમેરો હોવો અથવા ડેસ્કટોપમાં કેમેરો હોવો જરૂરી છે. ઓફિસ હું પાછું રિપીટ કરું છું, ઓફિસ 2016, ઓફિસ 2019 અને ઓફિસ 365 ના વર્ઝનનું પાવરપોઈન્ટ હશે તો જ આ રીતે આપ કરી શકશો. અન્યથા મેં આપની આગળના વિડીયોમાં જે બતાવેલો. થેન્ક યુ એન્ડ શુભેચ્છાઓ. આપ આવા સરસ મજાના વિડીયો બનાવો અને આપના વિદ્યાર્થીઓને સરસ મજાના વિડીયો બનાવી અને માહિતી આપો. થેન્ક યુ વેરી મચ.